सूरत जिल्लाना मांगरोळ तालुकाना नवी सिलायत पासे आवेल राज इंडस्ट्रीजमां खुल्ली डीपीनो वीज करंट लागता एक गायनुं मोत निपज्युं हतुं। मांगरोळ तालुकाना नवी सिलायत गाम खाते रहेतो एक पशुपालक तेना पशुओने लईने घास चरावा माटे निकळ्यो हतो। તે વખતે જ રાજ ઇન્ડસ્ટ્રીઝ કંપની પાસે ખુલ્લી વીજ કંપનીની ખુલ્લી ડીપીનો વીજ વાયર લાગતા ગાયનું ઘટના સ્થળે મોત નિપજ્યું। આ ઘટના બાદ રોષે ભરાયેલા ભરવાડ સમાજના લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો। એનું બૂટ થયેલું છે, એના માટે દક્ષિણ ગુજરાત વીજ કંપની તરફથી નિયમ મુજબ જે કંઈ વળતર આપવાનું થશે તે આપવા દક્ષિણ ગુજરાત વીજ કંપની બંધાયેલ છે। હોટલની પાછળ રાજ ઇન્ડસ્ટ્રી પ્લોટ નંબર 134ની અંદર ડીપી જે નીચે બેસી ગયેલ છે અને રોડ ઉપર આવેલી છે, તો વાર વાર કમ્પ્લેન કરવા છતાં જીડીવાળાએ કોઈ જ એક્શન લીધી નથી। તો આજે ગાય મરી ગઈ છે, તો એના વિશે કોની જવાબદારી? રજૂઆત આપેલા તમે જીડીવાળાએ આપેલી છે, કમ્પ્લેન આપેલી છે, આ પેપર પણ છે મોજું 3 મહિના થઈ ગયા છે, હજુ સુધીમાં એની કોઈ કાર્યવાહી થઈ નથી। મીરાભાઈ લક્ષ્મણભાઈ બોલ્યા, હાલ હું નવી સેલજ કોલોની ઇકોદરા શું ઘટના ઘટી એમાં રહું છું અને પશુપાલનનો ધંધો કરું છું। આજ રોજ સવારે 10 થી 10:30 વાગે હું ગાય લઈને આપણે રાજ ઇન્ડસ્ટ્રીઝમાં અહીંયા ચારવા માટે રોડથી નીકળ્યો હતો અને રસ્તા ઉપર ડીપી ખુલ્લે આમ છે ત્યાં મારી ગાય ચોટી ગઈ, ચોટી અને કરંટ લાગી અને ઘટના સ્થળે નું મોત થયું। પોલીસ ફરિયાદ કરા તમને? અને એમ પોલીસ ફરિયાદ કરા? પોલીસ ફરિયાદ કરી નથી, અત્યારે હાલ હું પોલીસ ફરિયાદ કરવા જઉં છું કેમ ચોકડી કોસંબા પોલીસ સ્ટેશન। જીબી મેં રજૂઆત કરેલો, તમે જીબી વાળાને રજૂઆત કરી છે, જીબી વાળા પણ આવ્યા છે। હું કીધું જીબી વાળા હવે કોઈ હર પર જવાબ આપતા નથી, એ રીતે બધી વાતચીત છે સર।